ધોરણ 12 વિષય ગણિતના ઓનલાઈન વિડિયો લેક્ચરમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લે આપણે લેક્ચર નંબર 16 ની અંદર ઉદાહરણો સ્વાધ્યાય 4.6 કમ્પ્લીટ કર્યું હતું અને પ્રકરણ એટલે કે સ્વાધ્યાય 4 ના આપણે 1 2 અને 3 દાખલાઓ તમારે ઘરેથી ગણવાના હતા. હવે આજે આપણે ચોથા દાખલાનો અભ્યાસ કરીએ. પ્રકરણની વાત કરીએ, સ્વાધ્યાય 4 ની વાત કરીએ તો અમુક 4 થી 5 દાખલાઓ જ હું આજે ગણાવવાનો છું. બાકીના બધા દાખલાઓ કાં તો આપણે નિશ્ચયકની અંદર ભણ્યા હશું અથવા તો શ્રેણિકની અનુરૂપ ભણ્યા હશું કે જે અલગ પ્રકારના દાખલાઓ છે એનો આજે આપણે અભ્યાસ કરશું અને બાકીના જે દાખલાઓ છે એ તમારે ઘરેથી કમ્પ્લીટ કરવાના છે. જો કોઈ ડાઉટ હોય તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું. તો હવે જોઈએ એક્ઝામ્પલ નંબર 4. બહુ સરસ છે, પરીક્ષાની દ્રષ્ટિએ આપી છે કે તમને ત્રણ સંખ્યાઓ આપી. જો ABC વાસ્તવિક સંખ્યાઓ હોય કે જો ABC વાસ્તવિક સંખ્યા હોય પહેલી શરત. બીજી શરત કઈ છે? તમને નિશ્ચયક = 0 આપેલું છે. બે શરતો છે તમારી પાસે અહીંયા. આવો દાખલો આપણે 4.2 માં પણ એક આવ્યો હતો કે ભાઈ ABC ત્રણ કિંમતો આપેલી છે પ્લસ તમને નિશ્ચયક બરાબર 0 આપેલું છે. તો સાબિત કરો કે a + b + c = 0 અથવા a = b = c. બે વસ્તુ આપણે સાબિત કરવાની છે. તો પહેલા તો આપણે નિશ્ચયક = 0 લઈ લઈએ. હવે જો પહેલું પરિણામ શું લાવવાનું છે આપણે a + b + c = 0. તો એ તમને આસાનીથી ખબર પડી જાય અહીંયા આગળ કે કાં તો કોઈ બે હારને એક વડે ગુણી કોઈ એક હારમાં ઉમેરી, દાખલા કે બીજી અને ત્રીજી હારને પહેલી હારમાં ઉમેરી, એ જ રીતે બીજા અને ત્રીજા સ્તંભને પહેલા સ્તંભમાં ઉમેરી તો તમારે a + b + c આવી જશે. તો જોઈએ આપણે અહીંયા આગળ c1 થી c1 + c2 + c3 આનો અર્થઘટન શું થાય કે પહેલા સ્તંભમાં બીજા સ્તંભ અને ત્રીજા સ્તંભનો સરવાળો કરતા અથવા તો પહેલા બીજા અને ત્રીજા સ્તંભનો સરવાળો કરતા. પણ ક્યાં આગળ ફેરફાર કેમાં થશે? કે પહેલા સ્તંભમાં. તો જોઈએ આપણે c + a + b અહીં ઉમેરો તો શું થઈ જશે? b = a + b + c. એ જ રીતે અહીંયા આગળ b = a + b + c. સોરી, આપણે સ્તંભમાં પ્રોસેસ કરીએ છીએ તો b = a + b + c, b = a + b + c, c + b + b + c, a + b + c અને c + a. અહીંયા આગળ નિશ્ચયકનું મૂલ્ય આપણને 0 આપેલું છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અવારનવાર ભૂલ કરતા હોય છે. 0 સાબિત કરીને આવતા રહેતા હોય છે. પછી જોવાની વાત એ છે કે 0 એને આવી જતું હોય છે જે તે વિદ્યાર્થીઓને. અહીંયા આગળ એવી ભૂલો થાય નહીં એવો પ્રયત્ન કરવાનો છે. હવે તમે જોઈ શકો છો c1 માંથી શું સામાન્ય નીકળશે કે 2 = a + b + c, 2 = a + b + c સામાન્ય લેતા 2 = a + b + c સામાન્ય લેતા. હવે 2 = a + b સામાન્ય લેશો આપણે તો શું આવશે? એ બહાર આવતું રહેશે. તો નિશ્ચયની અંદર શું છે કે 1 1 1 c + a, a + b અને b + c. એ જ રીતે a + b, b + c અને c + a. આ ટાઈપના ઘણા બધા દાખલાઓ આપણે 4.2 માં ભણી ગયા છીએ. હવે તમને આઈડિયા આવવો જોઈએ કે ભાઈ કાં તો આપણે પહેલી હારને -1 વડે ગુણી બીજામાં ઉમેરીએ અને બીજીને -1 વડે ગુણી ક્યાં ઉમેરીએ? ત્રીજામાં ઉમેરીએ. એટલે બે આપોઆપ 0 આવી જશે. પછી તમે નિશ્ચયકનું વિસ્તરણ કરી શકો. તો જોઈએ આપણે હવે r1 થી r1 - r2 એટલે પહેલા હારમાંથી બીજા હાર બાદ કરતા અને એ જ રીતે r2 થી r2 - r3 લેતા. તો હું છે તમારી પાસે કે 2 = a + b + c નિશ્ચયકની અંદર તો કે અહીંયા આગળ 0 b ની બાદબાકી કરવાની છે. a આવી આ જાય પછી હું કે c - b. એ જ રીતે અહીંથી b આવી આ જાય. પહેલી ને બીજી ની બાદબાકી કરો તો શું વધશે? a - એ જ રીતે b ની બાદબાકી કરો તો શું આવશે? 0. એ જ રીતે આ બંનેની બાદબાકી કરો તો a - c. એ જ રીતે આ બંનેની બાદબાકી કરો તો b - a. તો 1 b + c અને
c plus a equal to 0. હવે આ પદનો આપણે વિસ્તરણ કરવાનો કાંઈક પ્રયત્ન કરીએ, કારણ કે હવે બીજું કંઈ આગળ થઈ શકે એવું છે નહીં. તો આને આપણે એમ રહેવા દઈએ, બે કાઉન્સમાં a વત્તા b વત્તા c. તો અહીંયા આગળ પહેલું પદ તો કેવું છે 0, પહેલું પદ કેવું થઈ જશે તમારી પાસે 0. તો હજી કયું બીજું પદ, તો ઓછા નિશાની આવશે, r1 ને સાપેક્ષ વિસ્તરણ કરતા હોઈએ ત્યારે. તો c1 ઓછા b, ઈ જે હાર અને જે સ્થળ ઓળી આ b નો ગુણાકાર ઓછા b નો ગુણાકાર, તો વચ્ચે નિશાની કઈ આવી છે માઈનસ b ઓછા a. હવે ત્રીજું પદ કેવું આવશે પ્લસ, તો a ઓછા c, ત્યાં આગળ વિસ્તરણ કરો તો આ b નો ગુણાકાર 0, તો ઓછા a ઓછા c. જો નિશાનીમાં ખાસ ધ્યાન રાખજો, ઇક્વલ ટુ 0 છે આપણી પાસે, એ યાદ રાખવાનું છે ખાસ. તો બે કાઉન્સમાં a વત્તા b વત્તા c, અહીંયા આગળ માઈનસ માઈનસ પ્લસ c ઓછા b, બીજા કાઉન્સમાં b ઓછા a, વત્તા ઓછા શું થઈ જશે ઓછા a ઓછા c, a ઓછા c equal to 0. therefore બે કાઉન્સમાં a વત્તા b વત્તા c, આ b નો ગુણાકાર bc ઓછા ab, bc ઓછા આનો bc ઓછા ac ઓછા b સ્ક્વેર ઓછે ઓછે વત્તા ab. ઈ જ રીતે અહીંયા આગળ તમે જોશો a ઓછા c નો સ્ક્વેર છે તો વર્ગનું સૂત્ર આવશે દ્વિપદીના, તો ઓછા a વર્ગ. અને ખાસ યાદ રાખવાનું કે વચ્ચે નિશાની માઈનસ આવતી છે, કેવી થઈ જશે પ્લસ 2ac, અને c1 પછી કેવું થઈ જશે માઈનસ. તો બે કાઉન્સમાં a વત્તા b વત્તા c, હવે અહીંયા આગળ શું આવી જશે માઈનસ a સ્ક્વેર માઈનસ b સ્ક્વેર માઈનસ c સ્ક્વેર વત્તા ab વત્તા 2ac માંથી ac જાય ac વત્તા bc ઇક્વલ ટુ 0. હવે જો આપણી પાસે એક પદ તો આવી ગયું છે, આપણે a વત્તા b વત્તા c ઇક્વલ ટુ 0. હજી હું લાવવાનું છે તમારે a ઇક્વલ ટુ b ઇક્વલ ટુ 0, એવું આપણે કંઈક સાબિત કરવાનું છે. તો એના માટે પહેલું પદ તો આવી ગયું છે, તો એના માટે હું બેની અંદર ગુણાવું છું અને અંદરથી એક માઈનસ કોમન લઈ લઉં છું. બેની અંદર ગુણાવું છું અને માઈનસને કોમન લઈ લઉં છું. માઈનસ કોમન લઉં તો શું આવશે a વત્તા b વત્તા c માઈનસ થઈ જશે. હવે માઈનસ બે ની અંદર ગુણાવવાના છે, અંદર શું થઈ જશે કે આ પદો છે કેવા થઈ જશે પ્લસ 2a સ્ક્વેર 2b સ્ક્વેર અને 2c સ્ક્વેર ઓછા આ પદો કેવા થઈ જશે માઈનસ. જો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, અહીંથી ભૂલ થતી હોય છે કે મેં બે ને અંદર મલ્ટીપલ કર્યા છે અને અંદરથી મેં માઈનસ કોમન લીધો. માઈનસ કોમન લીધો, માઈનસ વાળા પદો છે કેવા થઈ જશે પ્લસ, અને પ્લસ વાળા પદો છે કેવા થઈ જશે આપોઆપ માઈનસ. હવે તમે આગળ જો તો કાઉન્સની અંદર વર્ગનું સૂત્ર બનતું દેખાય છે. દાખલા તરીકે અહીંયા આગળ 2a સ્ક્વેર છે, તો 2a સ્ક્વેર નો કઈ રીતે લખી શકું a સ્ક્વેર વત્તા a સ્ક્વેર, a સ્ક્વેર ઓછા 2ab વત્તા b સ્ક્વેર. જો અહીં લખી દઉં છું a સ્ક્વેર ઓછા 2ab વત્તા b સ્ક્વેર, હમણાં તમને આપો આઈડિયા આવી જશે, વત્તા b સ્ક્વેર ઓછા 2bc વત્તા b સ્ક્વેર c સ્ક્વેર વત્તા c સ્ક્વેર ઓછા 2ac વત્તા c સ્ક્વેર a સ્ક્વેર ઇક્વલ ટુ 0. આ પદ ઇક્વલ ટુ શું આવશે 0. તો કઈ રીતે બહુ સરળ છે, 2a સ્ક્વેર છે ને બે ભાગ પર, a સ્ક્વેર વત્તા a સ્ક્વેર, 2b સ્ક્વેર ના બે ભાગ પર, b સ્ક્વેર વત્તા b સ્ક્વેર, 2c સ્ક્વેર ના બે ભાગ પર, c સ્ક્વેર વત્તા c સ્ક્વેર. પછી હવે બધો લખો કે a વર્ગ ઓછા 2ab વત્તા b વર્ગ, દ્વિપદીનો વર્ગ બને એવો પ્રયત્ન કરીએ છીએ. પછી આપણે બીજું પદ લાવવાનો પ્રયત્ન કરીએ a ઇક્વલ ટુ b ઇક્વલ ટુ c. તો હવે તમને આઈડિયા આવી જશે માઈનસ a વત્તા b વત્તા c કાઉન્સની અંદર a ઓછા b નો સ્ક્વેર વત્તા b ઓછા c નો સ્ક્વેર વત્તા c ઓછા a નો સ્ક્વેર ઇક્વલ ટુ 0. હવે હું લખી શકું આના આધારે તમે આની બરાબર 0 થઈ શકે, તો આની બરાબર 0, તો પેલા પદ બરાબર 0 લઈ લો, કારણ કે બે બાજુ માઈનસ વડે ગુણી દો તો આ માઈનસ તો વ્યુ જવાનું, અથવા તો માઈનસ 0 ના છેદમાં જવાનું, તો એ માઈનસ જતું રહે. તો a વત્તા b વત્તા c ઇક્વલ ટુ 0. હવે બીજું આવશે a ઓછા b નો સ્ક્વેર વત્તા b ઓછા c નો સ્ક્વેર વત્તા c ઓછા a નો સ્ક્વેર
ઇક્વલ ટુ 0. હવે જો પહેલું રિઝલ્ટ તો આવી ગયું છે. બીજા રિઝલ્ટ માટે તમે જો તમને અહીંયા અંદર abc શું આપેલું છે? કન્ડિશન આપેલું છે. abc છે એ વાસ્તવિક સંખ્યા છે. abc છે એ કોઈ વાસ્તવિક સંખ્યા છે. તો આપણે અહીંયા આગળ આવ્યું તમારી પાસે a ઓછા b નો સ્ક્વેર વત્તા b ઓછા c નો સ્ક્વેર વત્તા c ઓછા a નો સ્ક્વેર. આમનો થકડન શું થાય કે તમે કોઈ બે સંખ્યા હોય એની બાદબાકી કરો એનો વર્ગ કરો, એની બાદબાકી કરો વર્ગ કરો, એની બાદબાકી કરો એનો વર્ગ કરો, કે 0 આવે. તો તમે વિચારો આવું શક્ય છે ખરેખર? આવું ખરેખર શક્ય છે કે તમને કોઈ બે સંખ્યા આપી હોય એની બાદબાકી કરો એનો વર્ગ કરો એનો સરવાળો કરો e પ્લસ આવે? આવું ક્યારેય શક્ય નથી. શું કામ? કે અહીંયા આગળ a ઓછા b નો સ્ક્વેર છે. તમે ગમે એ વાસ્તવિક સંખ્યા લઈ લો a b બરાબર, દાખલા તરીકે હું એમ કહું a બરાબર 3 લઉં, b બરાબર -5 લઉં, તો આપણે જ્યારે a ઓછા b કરતા હોઈએ a ઓછા b કરશું જ્યારે આપણે અહીંયા શું થઈ જશે? 3 5. હવે એનો સ્ક્વેર તો કેવો થવાનો? હંમેશા પ્લસ જ થવાનો. સમજાય કે સમજાતું? તમારે અહીંયા આગળ a અને abc છે એ વાસ્તવિક સંખ્યાઓ છે. હવે abc ની ગમે એ કિંમત લ્યો, માઈનસ લ્યો, પ્લસ લ્યો, સમય લ્યો, અસમય લ્યો, એની બાદબાકી કરો. કદાચ માઈનસ આવતી હોય એની બાદબાકી, જો માઈનસ આવતી હોય એની બાદબાકી, એનો વર્ગ કરો તો એ હંમેશા કેવો આવવાનો છે? પ્લસ જ આવવાનો છે. અહીંયા તમે બીજું શું છે કે આ બેનો આનો વર્ગ પ્લસ આવે, આનો વર્ગ પ્લસ આવે, આનો વર્ગ પ્લસ આવે, વચ્ચેનું છે પ્લસ જ છે. તો કહેવાનો મીન આની વેલ્યુ ક્યારે 0 થવાની નથી. આની વેલ્યુ ક્યારે 0 થવાની નથી. a ઓછા b નો વર્ગ વત્તા b ઓછા c નો વર્ગ વત્તા c ઓછા a નો વર્ગ 0 શક્ય નથી. તો આના આધારે તમે શું લખી શકો કે ભાઈ એનો વર્ગ 0 શક્ય નથી? તો આવું તો બની શકે ને. આ તો પહેલું પદ તો આવી ગયું છે આપણી પાસે, એનો વર્ગ 0 શક્ય નથી. તો આપણે આ લખી શકીએ, જો દરેક જગ્યાએ હું ના લખી શકીએ b ઓછા c નો સ્ક્વેર વત્તા c ઓછા તો હવે તમને આઈડિયા આવવો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ભાઈ કોઈ બે વાસ્તવિક સંખ્યા હોય એની બાદબાકી કરો એનો વર્ગ કરો, બીજી બે વાસ્તવિક સંખ્યા લ્યો એની બાદબાકી કરો એનો વર્ગ કરો અને બધાનો સરવાળો કરો. એ ક્યારે 0 થવાનું નથી. પણ આ 0 થઈ શકે. a ઓછા b નો સ્ક્વેર છે 0 થઈ શકે. શું કામ? કે સપોઝ હું a બરાબર 2 લઉં, b બરાબર 2 લઉં, તો a ઓછા b ઇક્વલ ટુ શું થઈ ગયું? 0. a બરાબર 2 લઉં, b બરાબર -2 લઉં, તો એક આ 0 થઈ શકે ને આપણે. તો ખાસ કહેવાનો મીનિંગ એવો થાય કે a ઓછા b નો સ્ક્વેર, b ઓછા c નો સ્ક્વેર, c ઓછા a નો સ્ક્વેર 0 થઈ શકે. આના આધારે તમારે લખવું હોય તો શું લખી શકો તમે? એનું પરિણામ એમનું રહેશે અહીંયા આપણે કોણ કરીએ છીએ દાખલો, તો શું થશે પેલું પરિણામ? a b c 0, a ઓછા b બરાબર 0 અથવા b ઓછા c બરાબર 0 અને c ઓછા a બરાબર 0. તો આના આધારે લખવું હોય તો a b c 0 અથવા a b, b c અને c a. જો a અને b સરખા હોય, b અને c સરખા હોય, c અને a સરખા હોય તો તમે શું લખી શકો કે therefore a b c 0 અથવા a b c. તો આ રીતે તમે પરિણામ સાબિત કરી શકો. પણ એમાં આ સ્ટેપ છે એ બહુ મહત્વનું છે. સૌથી મહત્વનું આ સ્ટેપ છે કે a ઓછા b નો સ્ક્વેર વત્તા b ઓછા c નો સ્ક્વેર વત્તા c ઓછા a નો સ્ક્વેર ક્યારે 0 થઈ શકે નહીં. ક્યારે 0 થાય? કે કોઈ બેની બાદબાકીનો વર્ગ ઇક્વલ ટુ 0, બાકી એનો બાદબાકીનો વર્ગ વત્તા b ઓછા c નો વર્ગ વત્તા c ઓછા a નો વર્ગ છે ક્યારે 0 થઈ શકે નહીં. એના માટે આપણે સેપરેટલી 0 લેવા પડે અને એ રીતે આપણે a b c સાબિત કરી શકીએ. હવે જ્યારે આપણે ઉદાહરણો જોઈએ તો એમાં ઉદાહરણ નંબર 31 બાકી હતું આપણે. ઉદાહરણ નંબર 31 તમે નજર નાખશો ઉદાહરણ નંબર 31 માં તો આપણે આ જ વસ્તુ સાબિત કરવાની છે કે આવી રકમ આપેલી છે, અહીંયા સુધીનું કાંઈક સાબિત કરવાનું છે, ત્યાં સુધીનું અહીંયા સુધી આનું મૂલ્ય ઋણ એવું સાબિત કરવાનું છે કે આ જે આવે છે મૂલ્ય કેવું સાબિત કરવાનું છે કે આપણે નેગેટિવ સાબિત કરવાનું છે. અહીંયા તમે વિસ્તરણ કર્યું, અહીંયા સુધીનો દાખલો છે તમારે ઉદાહરણ નંબર 31 છે. તમે રકમ જોશો તો તમને આઈડિયા આવી જશે કે જે આપણે રકમ આપેલી છે આવી એ રકમ છે એ ઋણ સાબિત કરવાની છે. ઋણ સાબિત ક્યારે થશે? એની વેલ્યુ નેગેટિવ આવે. એ જે મિસ્ટેકનું મૂલ્ય છે કેવું થશે? માઈનસ થશે. તો ઉદાહરણ નંબર 31 તમારે ઘરેથી જાતે કરવાનું છે. હવે આપણે નેક્સ્ટ દાખલા તરફ એટલે કે એક્ઝામ્પલ નંબર 5 નો અભ્યાસ કરીએ.
તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એક્ઝામ્પલ નંબર 5 શૂન્ય તરીકે માટે a છે 0 છે નહીં એના માટે નિશ્ચયકનો ઉકેલ 0 નિશ્ચયક કુલ 0 આપેલું છે આપણે એનો ઉકેલ મેળવવાનો છે ઉકેલ મેળવવો એટલે કે x ની વેલ્યુ મેળવવાની છે ખાસ અહીંયા આગળ સાબિત કરવાનું નથી તમને શૂન્ય તરીકે માટે a 0 ના હોય એવી કોઈ કિંમત છે એના માટે નિશ્ચયકની વેલ્યુ 0 આપેલી છે એને ઉકેલવાની છે ઉકેલવી એટલે x ની કિંમત મેળવવી ખાસ આવા MCQ JEE અને ગુજકેટમાં પૂછાતા હોય છે એ ગણવાનો આપણે પ્રયત્ન કરીએ તો જોઈએ કોઈ હાલ કેસમાં પ્રોસેસ કરો અહીં આપેલું શું છે આપણને x + a x અને x x + a x equal to 0 શું કરીએ આપણે કે બીજી હારની અને ત્રીજી હારની પેલી હારમાં ઉમેરીએ તો r1 થી r1 + r2 + r3 લેતા બહુ સરળ છે તો શું થઈ જશે તમારી પાસે x + x + x એટલે 3x + a અહીંયા આગળ શું આવી જશે 3x + a અહીંયા આગળ શું આવી જશે 3x + a અહીંયા આગળ x + a તો જે છે તે x અને x + a હવે r1 માંથી 3x + a સામાન્ય લેતા તો આવશે હું તમારી પાસે 3x + a નિશ્ચયકની અંદર 1x 1x + a x 1x અને x + a હવે કાક આપણે 0 આવ્યો પ્રયત્ન કરીએ બધો તો r1 થી r1 ઓછા r2 પહેલા સ્તંભ અને બીજા સ્તંભની બાદબાકી કરો પછી બીજા સ્તંભ અને ત્રીજા સ્તંભની બાદબાકી કરો એટલે કાક 0 આવી જશે તો જોઈએ c1 થી c1 ઓછા c2 અને c2 થી c2 ઓછા c3 લેતા હવે ઘણા બધા દાખલાઓ આપણે જોઈ લીધા છે તો પેલું તો શું આવશે કે 3x + a એટલે એમ નામ રહેશે અહીંયા આગળ શું આવી જશે c1 થી c1 ઓછા પહેલામાંથી બીજા સ્તંભની બાદબાકી કરવાની છે તો 0 અહીંયા આગળ આ બેની બાદબાકી કરો શું આવશે -a આ બેની બાદબાકી કરો એટલે અગેન 0 એ જ રીતે આ બેની બાદબાકી 0 a -a 1x અને x + a = 0 હવે આનો આપણે કન્વર્ઝન કરી નાખીએ તો 3x + a 0 ઓછા 0 વત્તા 1 કૌંસમાં a² ઓછા 0 equal to 0 therefore 3x + a equal to into a² equal to 0 હવે અહીંયા આગળ આપણે a કેવું આપેલું શૂન્ય નથી એવું એને આપણે 0 ના છેદમાં મોકલી શકીએ તો શું આવી જશે એ ઉકેલ મેળવવાનો છે કે આપણે x ની વેલ્યુ મેળવવાની છે તો 3x = -a x બરાબર શું થઈ જશે -a/3 આવા દાખલાઓ MCQ માં JEE અથવા તો ગુજકેટમાં ખાસ પૂછાતા હોય છે બહુ સરળ છે કશું જ નવું નથી હવે તો એક્ઝામ્પલ નંબર 5 આપણે પૂર્ણ કર્યું હવે એક્ઝામ્પલ નંબર 6 છે એ તમારે કાક નિશ્ચયકના અનુરૂપ છે એ તમારે ઘરેથી ગણવાનો છે એક્ઝામ્પલ નંબર 6 નિશ્ચયકના અનુરૂપ છે તમારે ઘરેથી ગણવાનો છે સાતમો દાખલો જોઈએ આપણે તો કાકાઓ આપેલું છે તમને a ઇન્વર્સ આપેલો છે કાક b આપેલું છે બે શ્રેણીકો આપેલા છે તો એની મદદથી તમારે a b ઇન્વર્સ મેળવવાનું છે તમને કાક એક શ્રેણીનો ઇન્વર્સ આપેલો છે અને એક શ્રેણીક આપેલો છે એની મદદથી તમારે શું મેળવવાનું છે સાતમા દાખલામાં a b ઇન્વર્સ બહુ સરળ છે a b ઇન્વર્સ ઇક્વલ ટુ થવા બે દાખલાઓ આપણે જોયા હતા સ્વાધ્યાય 4.5 અને ઉદાહરણમાં a b ઇન્વર્સ ઇક્વલ ટુ શું થાય ગુણધર્મો મુજબ કે b ઇન્વર્સ * a એ શ્રેણીનો ગુણાકાર બહુ સરળ a ઇન્વર્સ આપેલું છે b ઉપરથી b ઇન્વર્સ મેળવી નાખો a b ઇન્વર્સ બરાબર શું થાય કે b ઇન્વર્સ * a ઇન્વર્સ એટલે કે બે શ્રેણીકોનો ગુણાકાર હવે જો એક્ઝામ્પલ નંબર 8 માટે તમારે બહુ લાંબો દાખલો છે ધ્યાનથી ગણવાનો છે ખાસ 4 થી 5 પેજનો દાખલો ગણાશે ઘરેથી તમારે અભ્યાસ કરવાનો છે પણ થોડુંક સ્ટ્રિક્ટ સમજી લો adj નો ઇન્વર્સ ઇક્વલ ટુ શું લાવવાનું છે adj ઓફ a ઇન્વર્સ ઇક્વલ ટુ a ઇન્વર્સ નો ઇન્વર્સ
ઇક્વલ ટુ એ બે પરિણામો સાબિત કરવાના છે. તો સૌથી પહેલા તો આ પરિણામ માટે તમે વિચારો, પહેલા પરિણામ માટે તો પહેલા તેના માટે તમારે શું મેળવવું પડે? કારણ કે ADJ મેળવવો પડે. ADJ મળી જાય પછી ADJ નો ઇન્વર્સ. હવે જો ADJ મળી જાય તો તમારે આપોઆપ A ઇન્વર્સ મેળવી નાખવાનો, કારણ કે એની તમને અહીંયા જરૂર પડશે અને અહીંયા જરૂર પડશે. એટલે A નો ADJ મળી ગયો, A ઇન્વર્સ મળી ગયો. સૌથી પહેલા હું મેળવી નાખું ADJ, પછી શું મેળવવું? A ઇન્વર્સ મેળવવું. આ બે વસ્તુ મળી ગઈ. હવે જો ADJ મેળવો તો પછી પાછો એનો ઇન્વર્સ મેળવવાનો. ADJ નો ઇન્વર્સ, ADJ નો ઇન્વર્સ નું સૂત્ર શું થાય? કે આવું લખી શકો, ADJ એનો ઇન્વર્સ ઇક્વલ ટુ 1 mod of ADJ A into ADJ of ADJ A. ઓકે, ADJ of A નું સૂત્ર શું થાય? કે 1 mod of ADJ A into ADJ of ADJ A. એટલું કરશો એટલે તમને પેલું પરિણામ મળી ગયું. પછી તમને જે A ઇન્વર્સ મેળવો છે એના આધારે તમારે શું મેળવવાનું? કારણ કે ADJ એનો ઇન્વર્સ. તો ખાસ યાદ રાખવાનું, ADJ A ઇન્વર્સ મેળવો એના પર તમારે શું મેળવવાનું? ADJ નો ઇન્વર્સ. જો આ વસ્તુ તમે જ્યારે દાખલો ગણશો ત્યારે જ તમને આઈડિયા આવશે. બહુ પ્રોસેસ લાંબી છે એટલા માટે હું અહીંયા ગણાવવાનો પ્રયત્ન કરતો નથી. બાકી થઈ જાય કેવો છે, સરળ છે. એટલું કરશો એટલે તમારે પેલું પરિણામ મળી ગયું. આ જ રીતે તમે A ઇન્વર્સ તો મેળવેલો જ હશે, A ઇન્વર્સ નો ઇન્વર્સ મેળવી નાખો. A ઇન્વર્સ તો તમે મેળવેલો જ હશે આગળના દાખલામાં, એનો ઇન્વર્સ મેળવી નાખો એટલે તમારે એક્ઝામ્પલ નંબર 2 કમ્પ્લીટ થશે. પણ બહુ લાંબો દાખલો છે, તમે શાંતિથી ઘરેથી ગણશો. સૌથી પહેલા ADJ મેળવો, ADJ નો ઇન્વર્સ મેળવો, ADJ ઓફ A ઇન્વર્સ મેળવો, ADJ A ઇન્વર્સ આટલું મેળવી નાખો એટલે પેલું પરિણામ થઈ ગયું. પછી તમે A ઇન્વર્સ તમે મેળવેલો છે તો A ઇન્વર્સ નો ઇન્વર્સ મેળવો એટલે તમારે પરિણામ નંબર 2 મળી જશે. તો આ રીતે તમે 8મો દાખલો પૂર્ણ કરી શકશો. હવે એક્ઝામ્પલ નંબર 9, 10 અને 11. એક્ઝામ્પલ નંબર 9, 10 અને 11 ડિટરમિનેન્ટ એટલે કે નિશ્ચયક ઉપર આધારિત છે. અગાઉ આપણે એને દાખલાઓ ભણી ગયા છે, તો તમારે ઘરેથી જાતે અભ્યાસ કરવાનો છે. હવે એક્ઝામ્પલ નંબર 12 તરફ આગળ વધીએ. તો 12મો દાખલો આપણને શું કહે છે? તમને એક નિશ્ચયક આપેલો છે, એક નિશ્ચયક આપેલો છે અને નિશ્ચયકમાં તમે જોશો તો આપણે કંઈક સાબિત શું કરવાનું છે? x - y, y - z અને z - x કૌંસમાં 1 + pxyz. આવું તો આપણે ઘણી વાર સાબિત કર્યું છે. અને તમે 10મો 11મો 12મો દાખલો મેં તમને કીધા છે એમાં કંઈક આવું જ આવતું છે. 9, 10, 11મા દાખલામાં વધારાનું સાબિત કરવાનું છે કે 1 + pxy અને z. તો તમે રકમ જોશો તો તમને થોડો ઘણો આઈડિયા આવશે કે અહીંયા આગળ કંઈક આપણે ગુણધર્મ નંબર 6 નો ઉપયોગ થતો હોવો જોઈએ. ડાબી બાજુ બરાબર x y z x2 y2 z2 1 + px ઘન 1 + py ઘન અને 1 + pz. આપણે ગુણધર્મ નંબર 6 હતો. કોઈ એક ખાત કે સ્તંભમાં ઘટકો સરવાળા સ્વરૂપે આપેલા હોય તો એને આપણે બે અલગ અલગ નિશ્ચયકમાં લખી શકીએ. તેનો આપણે ઉપયોગ કરીએ x y z x2 y2 z2 1 1 1. એ જ રીતે વત્તા વધતી જશે એની આગળ x y z x2 y2 z2 px ઘન py ઘન અને pz. હવે તમે જોશો તો કાક પહેલી હારમાંથી x કોમન નીકળે છે, પહેલી હારમાંથી x, બીજી હારમાંથી y, ત્રીજી હારમાંથી z. એ જ રીતે તમને પહેલા સ્તંભમાંથી કોમન નીકળે છે, ત્રીજા સ્તંભમાંથી p. તો આપણે પેલો નિશ્ચય કેમ નામ લેશે? x y z x2 y2 z2 1 1 1 વત્તા r1 r2 અને r3 r1 r2 r3 તથા C3 માંથી અનુક્રમે અહીંથી કોમન નીકળશે x y અને z અને C3 માંથી કોમન નીકળશે p. સામાન્ય લેતા હવે સામાન્ય લેશો તો તમારે શું આવશે? થોડી બે ગણતરી નીચે લખીએ. x x2 1 y y2 1 z z2 1. અહીંયા તો શું આવી જશે? p x y z. અહીંયા આગળ 1 1 1 x y z
x² y² z². જો બે નિશ્ચયક સરખા થાય એવું લાગે છે મને, બંને નિશ્ચયક સરખા બની શકે, એના માટે કાંઈક પ્રોસેસ કરવી પડશે, કાં તો પહેલામાં કરવી પડશે અથવા તો બીજા. તો પહેલો નિશ્ચયક છે એના માટે બીજા નિશ્ચયક જેવો લાવવો છે, તો હું પહેલા પહેલી અને ત્રીજી હાથની અદલાબદલી કરું. જોજો ખાસ યાદ રાખો, પહેલા અને ત્રીજા સ્તંભની અદલાબદલી, બે હાથ કે બે સ્તંભની અદલાબદલી આપણે ગુણધર્મની રીતે કરી શકીએ. જો પહેલા અને ત્રીજા સ્તંભની અદલાબદલી કરું તો c1 = શું આવી જશે? c1 થી c2. આનો અર્થ શું થાય કે જ્યારે બે હાથ અથવા સ્તંભની આપણે અદલાબદલી કરતા હોઈએ ત્યારે નિશ્ચયકનું મૂલ્ય છે એ કેવા, તો મૂળ નિશ્ચયકનું મૂલ્ય છે એ ચિહ્નમાં બદલાય છે, એટલે કે જે પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, અને પ્લસ હોય તો કેવું થઈ ગયું ત્યારે માઇનસ. અને હજી પછી આગળ બીજી પ્રોસેસ શું કરી નાખું કે આ બેની અદલાબદલી કરું તો અહીંયા 1 1 તો અહીંયા આવી ગયો આપણી પાસે. પછી બાકીના જો પેલી અદલાબદલી કરું c1 થી c3 લો એટલે શું આવશે તો 1 1 1 x² y² z² xy z. હજી મારે કાંઈ મેલ બેઝ તો નથી, મારે તો આના જેવો નિશ્ચયક લાવવો છે. તો એના માટે શું કરવું હજી કે c1 થી c2, ત્યારબાદ હું લઉં c1 થી c2, પહેલા અને બીજા સ્તંભની અદલાબદલી, પહેલા બીજા અને ત્રીજા સ્તંભની અદલાબદલી કરું c2 થી c3. તો બીજા અને ત્રીજા સ્તંભની અદલાબદલી કરું એટલે પહેલા અહીંયા નેગેટિવ આવ્યું છે, ફરી વાર અદલાબદલી કરું એટલે કેવું થઈ જાય? પોઝિટિવ. તો હું આવી જશે તમારી પાસે તો કે 1 1 1 xy z x² y² z² વત્તા pxy z 1 1 1 xy z x² y² z². હવે તમે કોમન લઈ શકો કે આ રીતે લખી શકો 1 pxy z, અને બીજા કૌંસની અંદર હું લઈ શકો કે નિશ્ચયકની અંદર 1 x x², 1 y y², 1 z z². હવે તો તમને આવડવો જોઈએ, આવો તો ઘણા બધા દાખલાઓ આપણે આવી ગયા છે, સમજાવો કે બંનેમાંથી મેં નિશ્ચયક કોમન લીધો, વધે હું અહીંથી 1 વધશે, સામેથી હું વધે pxy z વધે. હવે આમાં આપણે ગુણધર્મનો ઉપયોગ કરો કે r1 થી r1 ઓછા r2 અને r2 થી r2 ઓછા r3 લેતા તો 1 pxy z 0 x ઓછા y x² ઓછા y² 0 y ઓછા z y² ઓછા z², 1 z અને z². હવે r1 માંથી x ઓછા y તથા r2 માંથી y ઓછા z સામાન્ય લેતા તો વચ્ચે હું તમારી પાસે કે 1 pxy z x ઓછા y y ઓછા z, અહીં વચ્ચે તમારી પાસે 0 1 x plus y 0 1 y plus z 1 z અને z². આવું વચ્ચે તમારી પાસે આનું વિસ્તરણ કરી નાખો 1 pxy z x ઓછા y y ઓછા z. પેલું પદ કેવું છે તમારી પાસે 0 ઓછા 1 1 કૌંસમાં શું આવશે કે આ બીનો ગુણાકાર 0 ઓછા 1, જો 1 નો બદલો આ બીનો ગુણાકાર 0 સોરી -1 કૌંસમાં શું આવશે કે 0 ઓછા y ઓછા z વત્તા x વત્તા y, આ બીનો ગુણાકાર એટલે 0 ઓછા 1 તો 1 pxy z x ઓછા y y ઓછા z y વત્તા z ઓછા x ઓછા y. તો કોણ કીધું કે y y ક્યાં હવે હું તમારી પાસે કે 1 pxy z x ઓછા y y ઓછા z અને z ઓછા x થાય આપણી પાસે. તો આ રીતે તમે એક્ઝામ્પલ નંબર 12 બહુ સરળ છે, ખાલી ગુણધર્મનો ઉપયોગ છે, ગુણધર્મ નંબર 3 નો ઉપયોગ કરો એટલે દાખલો સરળતાથી થઈ શકે. અહીંથી તો આપણે ઘણા બધા દાખલાઓ જોયા છે આગળ. આ જ રીતે તમારે એક્ઝામ્પલ નંબર ઘરેથી 13મો 14મો અને 15મો બનવાનું છે કે આપણે 12મો દાખલો કરીને આવે 13 14 અને 15 આ જ રીતના દાખલાઓ છે, એનો તમારે ઘરેથી અભ્યાસ કરવાનો છે.
હવે જોઈએ આપણે એક્ઝામ્પલ નંબર 16 એક સમીકરણના ઉકેલની કાંઈક વાત છે, પણ તમને સમીકરણ છે કાંઈક 2x + 3y + 10z એ સ્વરૂપે આપેલું છે. બહુ સરસ છે. x = b સાથે સરખાવો એટલે a છે એ 1/x 1/y 1/z ના સહગુણક. x છે તમારો શું થઈ જશે? ખાસ યાદ રાખજો 1/x 1/y અને 1/z. b બરાબર અચળ 4 અને 2. બહુ સરસ છે. x = b mod is not equal to g. a ઇન્વર્સ નું અસ્તિત્વ છે. આપેલ સુરેખ સમીકરણનો ઉકેલ મળે. હવે ઉકેલ મેળવવાનો. ઉકેલ મેળવો એટલે તમને જે કિંમતો મળશે ત્યાં આગળ એક 1/x 1/y અને 1/z તમને જે કિંમત મળે તો વ્યસ્ત કરી નાખો એટલે તમને શું મળી જશે? x y અને z. બહુ સરસ છે. બીજું કાંઈ નથી. ખાલી અહીંયા આગળ તમને x y z માં સુરેખ સમીકરણ આપેલું હોય એની બદલે એના વ્યસ્ત સ્વરૂપે સુરેખ સમીકરણ આપેલું છે, પણ ગણવાની રીત સેમ છે. હવે જોઈએ એક્ઝામ્પલ નંબર 17. MCQ સ્વરૂપે આપેલું છે. 17મો તમને જે છે પ્રશ્ન એ MCQ માં આપેલો છે કે જો a b c સમાંતર શ્રેણીમાં હોય કે ત્રણ પદો a b અને c સમાંતર શ્રેણીમાં હોય તો નિશ્ચય એક બરાબર ખાલી જગ્યા થાય એવું આપણે સાબિત કરવા આપણે MCQ માં ગણતરી કરવાની છે. હવે જો a b c સમાંતર શ્રેણીમાં હોય એને અનુરૂપ આપણે ઉદાહરણ ભેગા થાય તો ત્રણ પદો જ્યારે સમાંતર શ્રેણીમાં હોય તો કોઈ બે પદનો સરવાળો કોઈ ત્રીજા પદના ડબલ થતો હોય તો આપણે શું લખી શકીએ? a + b = 2c, b + c = 2a અને c + a = 2b. જેની જરૂરિયાત હોય એનો આપણે ઉપયોગ કરી શકીએ. અહીંયા આગળ સૌથી પહેલા તો r1 થી r1 + r3 એટલે પહેલા અને પહેલી અને ત્રીજી હારનો સરવાળો કરતા ફેરફાર કેમ આવશે? પહેલી હારમાં આ બેનો સરવાળો 2x + 6 2x + 8 2x + 2a + 2c. હવે શું કરીએ છીએ આપણે? તો કે અહીંયા આગળ મને 2x દેખાય છે, 2x + 6 અહીંયા આગળ x + 3 આને હું -2 વડે ગુણી આમાં ઉમેરી દઉં. બીજી હારને -2 વડે ગુણી પહેલી હારમાં ઉમેરી દઉં એટલે આખું પદ 0 થઈ જશે. એનો આપણે વિચાર કરીએ તો r1 થી r1 - 2r2 લેતા આનો અર્થ શું થાય કે બીજી હારને -2 વડે ગુણી ક્યાં ઉમેરવાની? એટલે પહેલી હારમાં ઉમેરતા તો અહીંયા આગળ શું આવી જશે? 0. અહીંયા આગળ 0, અહીંયા આગળ 2x 2 આવી જશે. વચ્ચે હું તમારી પાસે કે 2a + 2c ઓછા શું આવશે કે 4b x + 3 x + 4 આ તો જે છે તે આની બરાબર તમારે લખવું હોય. અહીંયા આગળ તો 0 છે, અહીંયા આગળ 0 છે. હવે તમે 2a + c = શું થાય? 2b. તો 2a + 2c = શું થઈ જશે? 4b. એનો મીનિંગ શું થઈ જશે? તમને 0 0 અહીંયા આગળ શું થઈ જશે કે 4b - 4b 4b - 4b આ બે તો એમ દેશે x + 3 x + 4 x + 2b x + 4 x + 5 અને x + 2c. તો 4b - 4b એટલે 0. નિશ્ચયની કોઈ ખાન કે સ્તંભ 0 હોય તેની વેલ્યુ શું થવાનું? 0. તો તમને આનો MCQ સ્વરૂપે જવાબ શું મળે? તમને 0. જ્યારે તમને ત્રણ પદો સમાંતર શ્રેણીમાં આપેલા હોય ત્યારે કોઈ બે પદનો સરવાળો બરાબર ત્રીજા પદના ડબલ થતા હોય છે. હવે એ જ રીતે તમારે 18મો MCQ છે એમાં કાંઈક a ઇન્વર્સ મેળવવાનું છે. ઘણા બધા દાખલામાં આપણે મેળવી ગયા છીએ. એ તમને જાતે આવડશે. 18 નંબરનો MCQ. હવે આ ચેપ્ટરના છેલ્લા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. એક MCQ નંબર 19. બધા ઉદાહરણો કમ્પ્લીટ થઈ ગયા છે અને સ્વાધ્યાયમાં છેલ્લો દાખલો પ્રકરણમાં છેલ્લો દાખલો 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ થીટા લેસ ધેન ઓર ઇક્વલ ટુ થીટા છે એ 0 અને 2π વચ્ચે આવેલો છે. તમને એક શ્રેણિક આપેલો છે એ તો વિકલ્પ નક્કી કરવાનો છે. મોડે કે જે શ્રેણિક આપેલો છે તેનું માન છે એ કેમ આવેલું છે એવું કાંઈક MCQ છે. મોડે બિલોંગ્સ ટુ અને એનો 4 વિકલ્પો આપેલા છે. એના માટે પહેલા તો મોડે મેળવો કે શ્રેણિકનું માન એ નિશ્ચય સ્વરૂપે કન્વર્ટ થઈ જાય તો કાંઈક 2 + 2 sin² થીટા મળે. હવે આપણને ખબર છે કે sin વિધેય છે એનો વિસ્તાર શું છે? સૌ અંતરાલ -1,1. sin નો વિસ્તાર શું છે? સૌ અંતરાલ -1,1. એનો મીનિંગ કે આપણે sin ને કાંઈક લેવું હોય કોની વચ્ચે લઈ શકીએ? 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ sin થીટા લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1 કે sin થીટા છે -1 અને 1 ની વચ્ચે હોય તો 0 અને 1 ની વચ્ચે હોવાનું છે ને. આનો મીનિંગ આપણે આવું લખી શકું 0 લેસ ધેન ઓર ઇક્વલ ટુ sin² થીટા લેસ ધેન ઓર ઇક્વલ ટુ 1. હવે ઉપરનો પદ આપણે કંઈક લાવવાનો પ્રયત્ન કરીએ. ઉપરનો પદ લાવવું હોય આપણે તો હું લખી શકું તમે કે પહેલા 2 વડે ગુણવાનું તો 2 ઉમેરી ગયું તો
2 વત્તા b લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 sin સ્ક્વેર થીટા વત્તા 2 લેસ ધેન ઓર ઇક્વલ ટુ એમાં તો 0 જ આવશે ને 0 વત્તા 2 2 વત્તા therefore b લેસ ધેન ઓર ઇક્વલ ટુ 2 વત્તા 2 sin સ્ક્વેર થીટા ઇક્વલ ટુ હું લખી શકો તમે મોડે તો મોડે લેસ ધેન ઓર ઇક્વલ ટુ 4 નો મીનિંગ શું થાય કે મોડે છે ક્યાં આવેલો છે તો અહીંયા લેસ ધેન ઓર ઇક્વલ ટુ છે એટલે સૌથી અંતરાલ 2, 4 ની વચ્ચે આવો કાંઈક MCQ તમારે હશે તો આમાં 0 આવે છે અહીંયા આગળ કાંઈક મોડે છે કે શ્રેણી કે આપેલો છે એનું માન મેળવવું છે સૌથી અંતરાલ 2, 4 ની વચ્ચે આવેલો હોય એક કન્ડિશનનો ઉપયોગ થાય કે sin નો વિસ્તાર શું છે એટલે કે સૌથી અંતરાલ -1, તો sin થીટા છે આપણે 0 અને 1 ની વચ્ચે લઈ શકીએ તો બહુ સરળતાથી ગણી શકીએ તો અહીંયા આગળ ધોરણ 12 ચેપ્ટર નંબર 4 નિશ્ચયક ની આપણે પૂર્ણાવર્તી કરીએ છીએ અહીંથી તમને જે દાખલાઓ સ્વાધ્યાય 4 માં ઘરેથી ગણવાના કીધા છે તમારે દરેક દાખલાઓ 2 વખત ગણવાના છે રેફરન્સ માટે તમે 4.2 અથવા તો ઉદાહરણનો ઉપયોગ કરી શકો પણ જે તમને જે હોમવર્કમાં દાખલાઓ આપ્યા છે બધા થઈ શકે એવા છે કે જેને દાખલાઓ આપણે આગળ ગણી ગયા હોઈએ તો નમસ્તે નેક્સ્ટ લેક્ચરની અંદર મળીએ ત્યારે આપણે નવા ચેપ્ટરનો પ્રારંભ કરશું નમસ્તે